નમસ્તે વિદ્યાર્થી મિત્રો, નોબલ સ્કૂલ ગ્રુપ અને વાસુદેવ વિદ્યાલયમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ 5માં લેક્ચર નંબર 26ની અંદર યુનિટ 5માં એક્ટિવિટી 5 જોવાની છે. આપણે એક્ટિવિટી 20 આગળના લેક્ચરમાં જોઈ ગયા છે, આજે આપણે જોવાની છે એક્ટિવિટી 5. તો ચાલો જોઈએ એક્ટિવિટી 5માં શું આપેલું છે. એક્ટિવિટી 5, નીચેના પ્રશ્નોના જવાબ આપો. તમારા શિક્ષકના માર્ગદર્શન પ્રમાણે પ્રશ્ન પત્તા અને જવાબ પત્તા બનાવો. તે પત્તા વડે રમત રમો. તો અહીંયા તમારે એક ક્લાસરૂમમાં રમત રમવાની છે, પરંતુ અત્યારે રમત રમવું એ શક્ય નથી, એટલે આપણે ખાલી સમજી લઈએ કે આમાં શું કરવાનું છે. તો નીચે તમને છે એ અલગ અલગ પ્રશ્નો આપેલા છે કે હુ ઇઝ ડૉક્ટર, હુ ઇઝ હિઝ હર ક્લિનિક હોસ્પિટલ, હુ ઇઝ ડૉક્ટર સ્પોકન. ઓકે, તો આ બધા પ્રશ્નો આપેલા છે. હવે રમત કઈ રીતના રમવાની છે એ ખાલી આપણે સમજી લઈએ. તો તે છે નીચે જે હેલ્પલાઇન આપેલી છે તે હેલ્પલાઇનમાં બતાવેલું છે. તો ચાલો આપણે એ હેલ્પલાઇન વાંચી લઈએ કે કઈ રીતના રમત રમવાની છે. તો હેલ્પલાઇનમાં કીધું છે કે એક્ટિવિટી 5.1માં આપેલા પ્રશ્નો પૂછો, તમારી શાળાના વિસ્તારને સંબંધિત જવાબ આપવા, વિદ્યાર્થીઓને ઉદાહરણ આપો, જેમ કે હુ ઇઝ ધ ડૉક્ટર, ઇલેક્ટ્રિશિયનના જવાબમાં તમારા વિસ્તારમાં તે વ્યવસાય કરતી વ્યક્તિનું નામ આવશે. આવા બીજા પ્રશ્નો બનાવો અને પૂછો. તમારા પ્રશ્નો અહીં આપેલ જગ્યામાં નોંધો. પછી બીજું છે, શિક્ષક જેને કહે તે વિદ્યાર્થી વર્ગ સમક્ષ આવીને પ્રશ્ન અને જવાબ લખી વાક્ય પત્તું અને શબ્દ પત્તું બનાવી લે. દરેક વિદ્યાર્થીને પત્તું બનાવવાની તક આપશો. પત્તું ટેબલ પરના ખોખામાં મુકાવો. આ રીતે ખોખામાં પત્તા ભેગા કરાવો. તે પછી તમે ખોખું લઈ વર્ગમાં ફરો. વિદ્યાર્થીઓ આંખો બંધ કરી ખોખામાંથી કોઈ પત્તું લેશે. પોતાના હાથમાં આવેલ પત્તાનું જોડીદાર પત્તું કોની પાસે છે તે શોધવા વિદ્યાર્થીઓને કહો. જોડીદાર શોધ્યા પછી દરેક જોડી પોતાના પ્રશ્ન જવાબ વર્ગમાં રજૂ કરશે. આ પત્તાને સાદા પત્તાની જેમ પણ રમાડી શકાય. 3 મિત્રો પત્તા ઉતારવાનું રાખે. જો સવાલ ઉપર યોગ્ય જવાબ પત્તો આવે તો તે બધા પત્તા જવાબ ઉતારનારના જે હાથમાંથી બધા પત્તા સૌ પહેલા ખાલી થઈ જાય તે વિજેતા. જુઓ તો કોણ જીતે છે. એટલે અહીંયા આપણે બીજું કાંઈ પણ નથી કરવાનું, પરંતુ પત્તામાં લખવાનું છે તમારા વિસ્તારમાં આવતા ડૉક્ટર, ક્લિનિક, કોઈ પ્રિન્સિપાલ છે, ઇલેક્ટ્રિશિયન છે, તમારા આજુબાજુના વિસ્તારમાં જે પણ આવા વ્યવસાયિક વ્યક્તિ હોય તેના નામ લખવાના, એ બંને, અને તેનો જવાબ લખવાનો. કોણ હોસ્પિટલ કોની છે, એમાં ડૉક્ટર કોણ છે, ટીચર કોણ છે, શાળામાં પ્રિન્સિપાલ કોણ છે. આ રીતની એક રમત રમવાની છે. તો ચાલો આપણે રમત ત્યાં નથી રમવાની, પણ ખાલી આપણે સમજી લઈએ કે કોણ કોણ વ્યક્તિ છે આપણે આસપાસના વિસ્તારમાં આવા વ્યવસાયિકો આવે છે. તો ચાલો આપણે આગળ જે પ્રશ્ન આપેલા છે તે પ્રશ્ન જોઈએ. ઓકે, તો ચાલો જો એક્ટિવિટી 5માં પ્રથમ પ્રશ્ન કયો આપેલો છે કે હુ ઇઝ ધ ડૉક્ટર. ડૉક્ટર એટલે શું થાય, ડાક્ટર, જે દવાખાનામાં આપણી સારવાર કરે છે દર્દીઓની, એ તેને શું કહેવામાં આવે છે, ડૉક્ટર. કે ડૉક્ટર કોણ છે, તો તમારા વિસ્તારમાં જે કોઈ પણ કોઈ ડૉક્ટર આવેલા હોય, તમારા જે કોઈ ફેમિલી ડૉક્ટર છે તેનું નામ છે એ સામેની ખાલી જગ્યામાં તમારે લખવાનું. કે માનો કે રમેશભાઈ છે, મહેશભાઈ છે, જે પણ ડૉક્ટર નામ હોય તો કે રમેશભાઈ ઇઝ ધ ડૉક્ટર. તો સામેની ખાલી જગ્યામાં શું લખવાનું, તો કે રમેશભાઈ. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, વેર ઇઝ હિઝ હર ક્લિનિક હોસ્પિટલ. હિઝ એટલે કર, કે આપણને ખબર નથી કે ડૉક્ટર છે તમારા વિસ્તારમાં એ કોઈ લેડીઝ છે કે જેન્ટ્સ છે, મહિલા છે કે પુરુષ છે. જો એ પુરુષ હોય તો હિઝ આવે અને મહિલા હોય તો હર આવે. કે તેને ક્લિનિક એટલે કે નાની એવી ક્લિનિક છે કે મોટી હોસ્પિટલ છે, તો કે તેની ક્લિનિક કે હોસ્પિટલ છે એ ક્યાં આવેલી છે, તો કે જ્યાં આવેલી હોય, તમારા કોઈ સોસાયટીમાં આવેલી હોય, મોટા શહેરમાં સિટીમાં આવેલી હોય, તો તે સામેની ખાલી જગ્યામાં તમારે લખવાનું કે તેની મહેશભાઈની ક્લિનિક છે એ આ જગ્યાએ આવેલી છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, વોટ ઇઝ ઇન ધ ડોક્ટર્સ પોકેટ. આ સ્ટેથોસ્કોપ છે તે દર્દીનો તાવ ને કંઈ શરદીનું હોય તો તેના યોગ્ય જાણકારી મેળવવા માટે ડૉક્ટર તેની પાસે રાખે છે. તો આ છે તે તેના ખિસ્સામાં હોય છે. ત્યાર પછી પ્રશ્ન છે, વોટ ઇઝ ઇન ધ ડોક્ટર્સ બેગ. બેગ એટલે કે નથેલો. ડૉક્ટરના બેગમાં શું હોય છે, તો શું હોય છે ડૉક્ટરના બેગમાં, તો કે દવાઓ હોય છે. કે જે ડૉક્ટર છે આપણા ઘરે જ્યારે સારવાર કરવા માટે આવે તો તેના બેગમાં તેની સાથે શું લઈ આવે, તો કે દવાઓ લઈ આવે. તો સામે આપણે શું લખશું, મેડિસિન. કે ડૉક્ટરના બેગમાં છે એ મેડિસિન હોય છે. ત્યાર પછી પ્રશ્ન છે, હુ ઇઝ અવર પ્રિન્સિપાલ. પ્રિન્સિપાલ એટલે શું થાય, આચાર્ય. કે આપણા આચાર્ય કોણ છે, તો તમારા બધાના જે આચાર્ય હોય, તમે જે સ્કૂલમાં ભણતા હોય એ સ્કૂલના જે આચાર્ય હોય, તો એ આચાર્યનું નામ આપણે લખવાનું. આપણી સ્કૂલના આચાર્ય કોણ છે, તો કે મેહુલ સર. તો આપણે શું લખવાનું સામે, તો કે મેહુલ સર. કે મેહુલ સર ઇઝ અવર
પ્રિન્સિપાલ કે મેહુલ સરી અમારા આચાર્ય છે. ત્યાર પછી વેર ઇઝ ધ પ્રિન્સિપાલ, પ્રિન્સિપાલ ક્યાં હોય છે, ક્યાં હોય છે પ્રિન્સિપાલ? ક્લાસરૂમમાં હોય છે, ઓફિસમાં હોય છે, ક્યાં હોય છે? તો કે પ્રિન્સિપાલની જે ઓફિસ આવેલી છે તે ઓફિસમાં હોય છે. તો આપણે શું લખવાનું કે ઓફિસ, કે પ્રિન્સિપાલ ઇઝ ધ ઇન ધ ઓફિસ, કે પ્રિન્સિપાલ છે એ તેમની ઓફિસમાં છે. ત્યાર પછી હુ ઇઝ ધ ઇલેક્ટ્રિશિયન, ઇલેક્ટ્રિશિયન એટલે શું થાય? ઇલેક્ટ્રિશિયન એટલે કે જે વીજળીને લગતું કાંઈ જે કાંઈ પણ કામકાજ હોય, રિપેરિંગ કે કાંઈ પણ હોય, એને શું કહેવામાં આવે? જે વ્યક્તિ કરતો હોય એને કહેવામાં આવે છે ઇલેક્ટ્રિશિયન. કે તમારા વિસ્તારમાં આવું કામકાજ કોણ કરે છે? જ્યારે તમારા ઘરે કાંઈ ફોલ્ટ હોય વીજળીનો, તો તમે કોને બોલાવો છો? તેનું નામ તમારે સામે લખવાનું, કે મનુભાઈ છે, રામુભાઈ છે, રાજેશભાઈ છે, જે કાંઈ પણ એ ભાઈનું નામ હોય તે ભાઈનું નામ સામે લખવાનું કે મનુભાઈ ઇઝ ધ અવર ઇલેક્ટ્રિશિયન. અને ત્યાર પછી છેલ્લો છે, વોટ ઇઝ ઇન ધ ઇલેક્ટ્રિશિયન પોકેટ, કે આ ઇલેક્ટ્રિશિયન છે તેના પોકેટ, તેના ખિસ્સામાં શું હોય છે? તો શું હોય તેના ખિસ્સામાં? તો કે સ્ક્રૂ ડ્રાઈવર, એટલે કે સ્ક્રૂ, કે જે કાંઈ પણ આપણે રિપેર કરવાનું હોય તે રિપેર કરવા માટેના જે સ્ક્રૂને આવેલા હોય છે, સાધન સામગ્રી આવેલી હોય તે તેના ખિસ્સામાં હોય છે. તો આ સરસ મજાના પ્રશ્નો છે. આ બધા છે એ આપણે આજુબાજુ લગતા આપણને જીવનમાં ઉપયોગી બધા વ્યવસાયિકોના નામ છે, વ્યવસાયકો વિશેની જાણકારી છે. તો આ છે એ તમારે હોમવર્કની અંદર બધા જ પ્રશ્નો અને તેની સામે જે ખાલી જગ્યા આપેલી છે પ્રશ્નોને લગતા તમને જે વ્યવસાયિકના નામ છે તમારી આસપાસ જે આવેલા હોય છે તેના નામ તમારે સામેની ખાલી જગ્યામાં લખવાના હતા. તમારે એટલું હોમવર્કની અંદર કરી નાખવાનું. ઓકે, થેન્ક યુ.